सब्सक्राइब करो अपनी चैनल फिल फिजिक्स विद संजय नकुम ने अने बेल आइकन पर क्लिक करी ऑल पर क्लिक करो अने मेळवो बधा ज वीडियो लेक्चर ना नोटिफिकेशन तमारा मोबाइल पर। नमस्कार विद्यार्थी मित्रों, हूँ छु संजय नकुम अने स्वागत छे तमारो आपणी चैनल फिल फिजिक्स विद संजय नकुम मां। लास्ट टाइम आपणे लास्ट चेप्टर 15 बराबर तरंगो चालू करेलु અને એ તરંગો ચેપ્ટર ચાલુ કર્યું એમાં આપણે મેં સમજાવેલું તમને કે કઈ રીતે શું પહેલા તો સૌથી પહેલા એ આપણે વાત કરી કે તરંગ કહેવાય કોને, કે તરંગ જે છે શું છે, કન્સેપ્ટ શું છે તરંગ બરાબર, અને તરંગ જે છે બને કઈ રીતે બરાબર, સામાન્ય તરંગની વાત કરીએ તો બરાબર આપણે તળાવના ઉદાહરણથી તો તરંગ શું છે એના વિશે વાત કરેલી, તરંગના પ્રકાર આપણે વિશે વાત કરેલી કે એના પ્રસરણના આધારે બરાબર એને જે પ્રસરણ કરવાનું હોય છે એના આધારે એના આપણે બે પ્રકાર પાડેલા, યાંત્રિક તરંગો અને બિનયાંત્રિક તરંગો। એમાં યાંત્રિક તરંગો જે છે એને આપણે એકદમ સારી રીતે બરાબર ડિસ્કસ કરેલું બરાબર। તો યાંત્રિક તરંગો કોને કીધા હતા આપણે, તો યાંત્રિક તરંગો એટલે એવા તરંગો કે જે તરંગોને પ્રસરણ થવા માટે માધ્યમની જરૂર પડે। કેવા તરંગો કે જે તરંગને પ્રસરણ થવા માટે, પ્રસરણ થવા માટે એટલે શું, એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચવા માટે, શેના માટે, એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચવા માટે જેને માધ્યમની જરૂર પડે એવા તરંગોને આપણે કેવા તરંગો કહીએ છીએ, યાંત્રિક તરંગો કહીએ છીએ બરાબર। તો એવા તરંગોમાં ધ્વનિના તરંગો બરાબર, પછી આપણે દોરીના તરંગો મેં તમને કીધા હતા બરાબર, પાણીના તરંગો જે છે, આ બધા તરંગો કેવા છે, એને માધ્યમની જરૂર પડે। પાણીમાં આપણે તરંગ ઉત્પન્ન કરીએ તો એ તરંગ જે છે ગોળ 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 ચકડા થઈને કેમ બહાર જાય બરાબર, એ બહાર જાય બહાર જાય બહાર જાય, પણ જયારે તળાવ પૂરું થાય એના પછી તો બહાર જતા નથી। મતલબ એ માધ્યમ કેવા છે, માધ્યમ પર આધારિત છે કે માધ્યમ જે છે એની અંદર અંદર જે તરંગ જે છે તે માધ્યમ સિવાય કરી શકતું, પ્રસરણ કરી શકતું નથી, અને પ્રસરણ થવા માટે શું છે એને માધ્યમની જરૂર પડે છે। તો એવા તરંગોને આપણે યાંત્રિક તરંગો કીધા હતા। હવે એના પછી વાત કરીએ છીએ આપણે બિનયાંત્રિક તરંગો વિશે બરાબર। તો આજે આપણે પહેલા વાત કરીએ બિનયાંત્રિક તરંગોથી બરાબર। એક પ્રકાર આપણે જોઈ લીધો શેના, પ્રસરણના આધારે, જે પ્રસરણના આધારે એને આપણે ભાગ પાડીએ છીએ એ બરાબર। તો એમાં જે આજે જોવાના છીએ છે પહેલું બિનયાંત્રિક તરંગો, આપણે બધું સમજવાનું છે, મોટા ભાગનું કેવું છે આમાં, આ બધું સમજવાનું છે બરાબર। અત્યારે અમને કેલ્ક્યુલેશન આવશે નહીં। તો બિનયાંત્રિક તરંગો, તો બિનયાંત્રિક તરંગો કોને કહેવાય, તો એવા તરંગો, કેવા, એવા તરંગો કે જેને પ્રસરણ થવા માટે માધ્યમની જરૂર પડતી નથી। કેવા તરંગો, એવા તરંગો કે જેને પ્રસરણ થવા માટે માધ્યમની જરૂર પડતી નથી, માધ્યમની જરૂર ન પડતી હોય એવા જે તરંગો હોય એવા તરંગોને કયા તરંગો કહેવાય, બિનયાંત્રિક તરંગો કહેવાય બરાબર। તો તમે પૂછશો દાખલા તરીકે, યસ દાખલા તરીકે કેવું જ જોઈએ, જે આપણે મુખ્ય ઉદાહરણ જે છે એ છે વિદ્યુત ચુંબકીય તરંગો તરંગો, વિદ્યુત ચુંબકીય તરંગો। વિદ્યુત ચુંબકીય તરંગો એટલે કયા, તો કે આજે પ્રકાશ તમે જોવો છો બરાબર, બલ્બ ચાલુ કરીને અજવાળો થાય, ટ્યુબલાઇટ છે, સૂર્યમાંથી આવતો પ્રકાશ, આ બધો પ્રકાશ જે છે ગામા રે કો, પછી તમે માઇક્રોવેવ્સ કો, પછી તમે અલ્ટ્રાવાયોલેટ કો, જે બી કો, એક્સરે કો, આ બધા તરંગો કેવા તરંગો છે, વિદ્યુત ચુંબકીય તરંગો છે। વિદ્યુત ચુંબકીય તરંગોની અંદર જે તે માધ્યમની કોઈ જરૂર પડતી નથી બરાબર। એવા તરંગો જે છે શૂન્યાવકાશમાં પણ ગતિ કરી શકે છે, કેમાં, શૂન્યાવકાશમાં ગતિ કરી શકે છે, એ શૂન્યાવકાશમાં પણ ગતિ કરી શકે છે। મતલબ તમે જોવો છો, તમને સામે રહેલો રાત્રે અંધારામાં તમે બહાર નીકળો બરાબર, ફળિયામાં જાઓ અને તમને ઉપર તારો દેખાય બરાબર, તો તારા તમને ઘણા બધા દેખાય, તો આ તારો જે, એ તારા જે છે, એ તારા અને આપણી પૃથ્વી એના વચ્ચે તમે જોવો તો પૃથ્વીનું ખાલી 1000 કિલોમીટરની આજુબાજુ શું છે, 1000 કિલોમીટર જેવું આપણું ખાલી વાતાવરણ છે બરાબર, આ માધ્યમ છે, એના પછી તો શૂન્યાવકાશ જ છે બરાબર। તો શૂન્યાવકાશ છે એના પછી તો કરોડો લાખો કિલોમીટરો સુધી શું છે, શૂન્યાવકાશ જ છે બધી જગ્યાએ બરાબર। તો એ તારામાંથી આપણી પાપણે સુધી જે પ્રકાશ આપણને તારો દેખાય છે એનો મતલબ જ એ થાય કે એનો પ્રકાશ આપણા સુધી પહોંચે છે બરાબર। તો પ્રકાશ આપણા સુધી પહોંચે છે એનું કારણ શું હોઈ શકે,
તો કે એનો મતલબ એવો આપણને ખબર પડે છે કે એમાંથી જે કાંઈ પણ તરંગો નીકળે છે એ તરંગોને માધ્યમની જરૂર પડતી નથી ગતિ કરવા માટે. કારણ કે માધ્યમ તો વચ્ચેનો જે જગ્યા જે છે પૃથ્વીને તારા વચ્ચેની મોટાભાગની બધી જગ્યા કેવી છે? શૂન્યાવકાશ છે. ત્યાં કોઈ પ્રકારના વાયુઓ કે કોઈ તમને જોવા મળે નહીં. તોય છતાં પ્રકાશ પહોંચી જાય છે. એનો મતલબ શું થયો કે વિદ્યુત ચુંબકીય તરંગો જે છે એને પ્રસરણ થવા માટે આપણે એને માધ્યમની જરૂર પડતી નથી. તો જેને માધ્યમની જરૂર ન પડતી હોય એવા તરંગોને આપણે કહીએ છીએ બિન યાંત્રિક તરંગો. કેવા કહીએ છીએ? એને આપણે બિન યાંત્રિક તરંગો કહી શકાય. બરાબર છે. તો આ હતા બિન યાંત્રિક તરંગો. અને બિન યાંત્રિક તરંગો જે છે બરાબર એમાં આ જે વિદ્યુત ચુંબકીય તરંગો છે એની ઝડપ કેવી છે? એની ઝડપ છે 3×10^8 મીટર પ્રતિ સેકન્ડ. આટલી બધી એની ઝડપ છે. એટલે તમે આને કિલોમીટરમાં ફેરવો તો આ 1 મીટર છે બરાબર. એને 10^8 છે, એમાંથી હું 10^3 આને આપી દઉં તો વધે શું? 3×10^5. 10^3 આને આપી દઉં તો 1000 મીટર એ કેટલા થાય? 1 કિલોમીટર. તો 3×10^5 કિલોમીટર પર સેકન્ડ. એટલે તમે લખી શકો 3,03,00,000 કિલોમીટર પર સેકન્ડ. તમે જોઈ શકો છો કે પ્રકાશની ઝડપનું મૂલ્ય શું છે. 3,00,000 કિલોમીટર પ્રતિ સેકન્ડ. 1 સેકન્ડ ની અંદર 3,00,000 કિલોમીટર કાપી નાખે. કેટલા કાપી નાખે? મતલબ 1 સેકન્ડ ની અંદર પૃથ્વીની ફરતે 4-5 આંટા મારી લે. 1 સેકન્ડ ની અંદર આખી પૃથ્વી ફરતે 4-5 આંટા મારી લે એટલી જોરદાર પ્રકાશની ઝડપ છે. બરાબર. તો એ કોણ છે? વિદ્યુત ચુંબકીય તરંગો છે. એની બધા વિદ્યુત ચુંબકીય તરંગો હોય, એક્સરે હોય, અલ્ટ્રાવાયોલેટ, બધા એની ઝડપ શું છે? 3×10^8 મીટર પ્રતિ સેકન્ડ. ક્લિયર છે? તો આ હતા બિન યાંત્રિક તરંગો. અને જે પછી એક જે પ્રકાર જે છે બરાબર એ એક અલગ જ રીતે છે. એને જેને આપણે કહીએ છીએ દ્રવ્ય તરંગો. શું છે? આ એક પ્રકાર છે દ્રવ્ય તરંગો. પણ આ તરંગો હકીકતમાં તમે આના વિશે 12મા ધોરણમાં ડિટેલમાં ભણશો. આ તરંગો એટલે ઇલેક્ટ્રોન અને પ્રોટોન સાથે જોડાયેલા તરંગો. કેવા છે? ઇલેક્ટ્રોન અને પ્રોટોન. બરાબર. એટલે કે વસ્તુ એ છે કે આ તમને એક્ચ્યુઅલમાં કોઈ તરંગ દેખાતા નથી. આ જે છે એનું તરંગ દેખ વસ્તુ દેખાતી નથી. ગમે આ વસ્તુ ખાલી અનુભવી શકાય છે. કારણ કે આનું જે પાછળનો કન્સેપ્ટ છે એ છે કે દીપ રોગલીએ એવું કીધેલું કે દરેક પ્રકારનું દ્રવ્ય જે છે એ બધા હું કયો એક તરંગ સ્વભાવ ધરાવે છે અને તરંગો જે છે એ બધા દ્રવ્ય સ્વભાવ ધરાવે છે. એટલે કે દરેક દ્રવ્ય તરંગ છે ને દરેક તરંગ જે છે એવું છે દ્રવ્ય છે. બરાબર. એવું છે તરંગ છે. બરાબર. તો દ્રવ્ય છે તરંગ સ્વરૂપે વર્તે. મતલબ તમારી સામે રહેલી આ ખુરશી હોય તો ખુરશી પણ એક પ્રકારનું તરંગ છે. બરાબર. પણ એ જે દ્રવ્ય અને તરંગ જે છે એ વસ્તુ એક જ છે. હું કહે છે દ્રવ્ય અને તરંગ જે છે એ વસ્તુ એક જ છે પણ એમાંથી કોઈ એક સ્વરૂપ આપણને દેખાય છે. બરાબર. તો જેમ કે ખુરશી જે હોય મારી સામે બરાબર, તો ખુરશીને પણ દ્રવ્ય એટલે કે એનું દ્રવ્ય છે દળ, એ દ્રવ્ય અને એનું તરંગ સ્વરૂપ બંને અસ્તિત્વ ધરાવે જ છે. પરંતુ એની દ્રવ્યના ગુણધર્મો જે છે એ એનું માં દ્રવ્ય વધારે હોવાથી આપણને દ્રવ્યના ગુણધર્મો દેખાય છે, એની તરંગ પ્રકૃતિ દેખાશે નહીં. બરાબર. અને સેમી સિમિલરલી તમે વાત કરો કોઈ ભી પ્રકાશની. બરાબર. સપોઝ હું એમ કહું છું કે ટ્યુબલાઇટ માંથી આવતો પ્રકાશ હોય કે સૂર્યમાંથી આવતો પ્રકાશ હોય તો એ જે આ મળે છે આપણને પ્રકાશ, એમાં એના એમાં એમાં તરંગ પ્રકૃતિ વધારે છે અને દ્રવ્ય પ્રકૃતિ ઓછી છે. ફોટોન એમાં જે આવે છે ઉર્જા, એ દળ કેવું હોય છે? તો કે એ એકદમ ઓછું હોય અને રેસ્ટમાં સ્થિર તો 0 હોય. બરાબર. એટલે તમને આ વસ્તુ કદાચ અત્યારે નહીં સમજાય. બરાબર. આ આગળની વાત છે. પણ ટૂંકમાં એમાં તરંગ પ્રકૃતિ વધારે હોય છે, તરંગના લક્ષણો વધારે દેખાય છે. બરાબર. એટલા માટે આવીને આપણે તરંગ સ્વરૂપે જોઈએ છીએ. પણ વસ્તુ કહેવાનો મતલબ એવો છે કે વસ્તુ શું છે, બંને દ્રવ્ય અને ઉર્જા એ બંને એક જ છે. આઇન્સ્ટાઈને કીધેલું. બરાબર છે. ઈ બરાબર એમસી સ્ક્વેર સૂત્ર તો તમે જોયેલું જ છે. બરાબર. બહુ બધી જગ્યાએ જોયેલું છે પણ ક્યાંય સમજાણું નહીં હોય. એ પણ આપણે અત્યારે સમજવું નથી. આપણે એને પછી આપણે નેક્સ્ટ આપણે 12મા ધોરણમાં આવશું એટલે તમારે એ સમજવાનું છે. ઓકે. તો ટૂંકમાં અત્યારે દ્રવ્ય તરંગોની વાત કરતા હતા આપણે. તેમાં આપણે આ ખુરશીના આ બધા મોટા મોટા દ્રવ્ય જે છે એના તરંગોને આપણે કઈ ઉપયોગ કરી શકીએ એવા છે એ નહીં. પણ આ ઇલેક્ટ્રોન અને પ્રોટોન જે કણ જે છે એનું જે તરંગ સ્વરૂપ છે એ પાછું બહુ કામમાં આવે એવું છે. બરાબર. તો એ ઇલેક્ટ્રોન જે છે એ ભલે કણ રહ્યો પણ એ પણ કેવો તરંગ સ્વરૂપે વર્તન કરે છે. પ્રોટોન પણ શું કરે છે? તરંગ સ્વરૂપે વર્તન કરે છે. બરાબર. તો એ જે તરંગ સ્વરૂપે વર્તન કરે છે એ તરંગ સ્વરૂપ જે છે ઇલેક્ટ્રોનનું બરાબર અને પ્રોટોન એને તમે અલગ અલગ જગ્યાએ ઉપયોગ કરી શકો છો. તો આપણે અત્યારે તમે જે વાત તમને ખબર હોય તો આપણે ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ તમે સાંભળેલું છે. કેવું? માઇક્રોસ્કોપ, ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ.
ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ શું છે? તો કે તમે સામાન્ય જે ઓપ્ટિકલ ત્યાં જે માઇક્રોસ્કોપ જોયા છે બરાબર, જેમાં પ્રકાશ નાખીએ અને આમ જોઈએ તો આપણને દેખાય, તો એવા જે માઇક્રોસ્કોપ છે એના કરતા તો આ ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ છે શું છે, ઘણું મતલબ ઘણે ઘણું એકદમ બહુ જોરદાર રીતે તમને મોટું કરીને બતાવે છે. કારણ કે એમાં આપણે ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપની અંદર પ્રકાશની જગ્યાએ ઇલેક્ટ્રોન વાપરીએ છીએ, જે હકીકતમાં ઇલેક્ટ્રોન જે છે શું છે, તો કે એને આપણે તરંગ સ્વરૂપ બતાવીએ છીએ. કારણ કે એને આપણે એવી ઉર્જા આપીએ છીએ કે જે એની તરંગ લંબાઈ આપણને એ બી આવે છે, દી બ્રોગલી તરંગ લંબાઈનો કન્સેપ્ટ આપણે નેક્સ્ટ લેક્ચરમાં, સોરી નેક્સ્ટ સ્ટાન્ડર્ડમાં એટલે કે 12th માં આવશે બરાબર. તો ત્યાં આપણે ડિટેલમાં જોઈશું, અત્યારે આટલી જ માહિતી રાખીએ કે ઇલેક્ટ્રોન ને બધા વસ્તુ એવું છે તરંગ સ્વરૂપે વર્તન કરે બરાબર છે. તો આ હતા કંઈક તરંગના પ્રકારો એના પ્રસરણના આધારે બરાબર. પછી તરંગ જે છે એની રચના જે છે એના આધારે પાછા એના બે પ્રકાર પડશે, લંબગત તરંગ અને સંગત તરંગ બરાબર. તો એ આપણે આગળ જોઈશું. હવે જોઈએ તમે ધ્વનિ તરંગો વિશે સ્ટાન્ડર્ડ 9ની અંદર આ વસ્તુ જોયેલી છે, એમાં તમે ભણેલા હતા કે કઈ રીતે તરંગનું પ્રસરણ થાય છે એકચ્યુઅલી ધ્વનિ તરંગનું એનું બરાબર છે. ધ્વનિ તરંગનું એનું પ્રસરણ કઈ રીતે થાય છે, હવે વાત આપણે ધ્વનિ તરંગ પર આવી વળીએ બરાબર. અને પ્રકાશની વાત કરીએ તો એમાં અમુક જે વૈજ્ઞાનિકો જે છે બરાબર, એક તો હાઇજીન્સ બરાબર, હાઇજીન્સનો જે સિદ્ધાંત હતો એ, પછી યંગનો ડબલ સ્લિટ પ્રયોગ, આ બધા વસ્તુ જે છે એ બધા રિસર્ચ છે એના પાછળ જોડાયેલા છે, આ તરંગ પ્રકૃતિ પાછળ પ્રકાશની બરાબર છે. હવે આપણે ધ્વનિ તરંગની એની વાત કરીએ તો એનું એ કઈ રીતે પ્રસરણ પામે છે એ વસ્તુ આપણે જોવા માટે આપણે લઈએ આગળ, હું તમને એક ઉદાહરણ આપું. ઓકે, આપણે શું જોવાનું છે, ધ્વનિ તરંગ ને બરાબર. ધ્વનિ તરંગ નો સિદ્ધાંત છે એમાં પ્રસરણ કઈ રીતે થાય, ધ્વનિ તરંગો જે છે એમાં પ્રસરણ કઈ રીતે થાય બરાબર, જે તરંગ બને છે એનું. તો એની માટે આપણે એક સમજીએ આના ઉદાહરણથી, સ્પ્રિંગ ના બરાબર. તમારી પાસે એક સાઈડ બાંધેલો છે શેના સાથે, એક સાઈડ સ્પ્રિંગ જે છે એ જળ આધાર સાથે બાંધેલી છે બરાબર. અને એ આખે આખું જે છે એને તમે શું છે એવી તમે ઘણી બધી સ્પ્રિંગ લાઇનમાં જોડી જોડી અને પછી તમે શું કરો છો, એક છેલ્લો આ જે છેડો છે ત્યાંથી તમે પકડેલી છે બરાબર. હવે શું તમે આને એક સાથે આ રીતે ખેંચશો બરાબર, તો શું થશે, અથવા તમે ઝટકો મારશો આમ કરીને આમ બરાબર ખેંચીને, તો એનાથી શું થશે, અથવા તમે આ રીતે ઝટકો મારશો તો શું થશે, વિચારી શકો ખરા શું થશે આવું કરશો તો? યસ, તમે જોરથી ખેંચીને મૂકી દેવો બરાબર, તો શું થશે, પેલા આ સ્પ્રિંગ જે છે એ શું થશે, પેલા આ સ્પ્રિંગ મોટી થશે બરાબર. પણ એના કારણે તમે ડિટેલમાં જોવો તો તમને ખબર પડશે, બાકી આમ તો તમને ખબર જ નહીં પડે કારણ કે આવું કઈ રીતે થયું એમ બરાબર. પણ તમે એકદમ ઝીણી નજરે જોશો તો આ વસ્તુ ખબર પડશે કે જ્યારે તમે શું બને છે અહીંયા જુઓ, હવે જ્યારે આ રીતે ખેંચું અને પાછું એને મૂકું તો શું થશે, સૌથી પહેલા તો આ જે બળ લગાડીએ છીએ એ આ સ્પ્રિંગ ઉપર બળ લાગશે, એના કારણે આ સ્પ્રિંગ ખેંચાશે. હવે આ સ્પ્રિંગને આ બાજુથી આપણે ખેંચી તો આ સ્પ્રિંગ તો મોટી થઈ, પણ બીજો છેડો જે છે એ તો કેવો છે, મુક્ત છે, અને એ બીજી સ્પ્રિંગ સાથે જોડેલો છે, તો એ શું કરશે, પોતે નાની થાય અને આને મોટી કરશે, મતલબ અહીંથી ખેંચશે. તો આ મોટી થઈ, આ મોટી થઈ તો એની સાથે પાછું બીજું શું છે, તો કે આ સ્પ્રિંગ જોડેલી છે, તો એ સ્પ્રિંગના છેડા સાથે આ ખેંચશે એટલે આ સ્પ્રિંગ મોટી થાય. આ સ્પ્રિંગ મોટી થવાના કારણે આ જે જડો આધાર જે છે એ આધાર જે છે એ શું છે, એ જડેલો છે, તો ત્યાંથી તો એ મોટી થઈ શકે નહીં. પાછો રિટર્ન જઈએ એટલે આ જે ધક્કો માર્યો એ પાછો રિટર્ન આવશે, અને સેમ ટુ સેમ શું થશે, તો કે આ પેલા મોટી થઈ, આ મોટી, પછી આ મોટી થઈ, પછી આ મોટી થઈ, ખેંચાણી એમ બરાબર. મોટી થઈ મતલબ આ ખેંચાણી, પછી આ, પછી આ મત, અને રિટર્ન થાય ત્યારે પાછું સેમ ટુ સેમ, કે અહીંયા કઈ હતું નહીં ખેંચાવા માટે, કે આ તો દિવાલ છે, તો પાછું શું થાય, એનો એ ધક્કો આને લાગે અને એના કારણે આ ખેંચાય, પાછી આ ખેંચાય, આ ખેંચાય. તો ટૂંકમાં તમે જોયું પ્રસરણ કઈ રીતે છું, મેં જે ઉર્જા આપી, મેં જે ધક્કો આપ્યો એનો પ્રસરણ કઈ રીતે છું, તો મેં ખેંચ્યું પછી આને આને ઉર્જા હતી, આની ઉર્જા એને આને આપી,
આની ઉર્જા આને આપી. આ રીતે ઉર્જા સ્પ્રિંગ બધી પોતાની જગ્યાએ જ રહી, પણ થયું હું ઉર્જા આગળ જવા મળી. સેમ કન્સેપ્ટ, તમે લાંબી લાઈનમાં ઉભા હો બરાબર, અને તમે જોરથી કોક તમને પાછળથી ધક્કો મારે બરાબર, તો શું થાય? તો કે તમે આગળ વાળો ધક્કો મારો, આગળ વાળો એની આગળ વાળો મારે, એની વાળો એની આગળ વાળો મારે, એમ કરતા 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 ધક્કો જે છે એ શું થઈ જાય, ઠેઠ આગળ સુધી ધક્કો પહોંચી જાય બરાબર. પણ બધા માણસો પોતાની જગ્યાએ જ ઉભા હોય. તો આપણે બધા માણસો છીએ શું છે, એ આપણે વાતાવરણમાં રહેલા કણ બરાબર, અને જે ત્યાં પહોંચી ગયા બરાબર, જે ધક્કો પહોંચ્યો એ શું હતું? તો કે એ ખાલી ઉર્જા જ હતી, ધક્કો ત્યાં પહોંચી ગયો, માણસો બધા ત્યાં ત્યાં રહ્યા. સમજ પડી? તો સેમ વસ્તુ એ ટાઈપની વાત છે. બીજું એક હજી એક ઉદાહરણ દઉં, તો તમે ટ્રેન રેલવે સ્ટેશન પર કદાચ જાઓ તો તમને ખબર છે કે જ્યારે માલગાડી આવે બરાબર, એ માલગાડી જે છે એમાં કેવું થાય છે? તો કે માલગાડી જે છે બરાબર, એ માલગાડી તમે જોઈ છે કે એનો ત્યારે સૌથી પહેલા જયારે ઉભું રહી જાય, પછી ચાલુ થાય ને ત્યારે કેવું થાય, એન્જિન જે છે એ ડાયરેક્ટ બળ કરે બરાબર. હવે એન્જિન બળ કરે એટલે એની સાથે જોડેલો શું હોય? પહેલો ડબ્બો. તો પહેલા ડબ્બાનો હુક જે છે એની સાથે ખેંચવાની ટ્રાય કરે, પહેલો ડબ્બાનો હુક ખેંચે એટલે કટક નાળાનો અવાજ આવે. પછી શું થાય? હવે બીજો પહેલો ડબ્બો ગતિ કરવાનું ચાલુ કરશે તો બીજો ડબ્બો તો સ્થિર હતો, તો પહેલો ડબ્બો બીજા ડબ્બાને ખેંચશે તો એની માટે એ પાછો આના હુકથી ખેંચશે એટલે ત્યાં પાછો અવાજ આવશે કટક નાળાનો બરાબર. પછી શું થાય? પહેલો અને બીજો ડબ્બો બંને ગતિમાં આવ્યા બરાબર, એટલે એને આગળ ધક્કો લાગ્યો એટલે એ ત્રીજાને ખેંચે, ત્રીજો ચોથાને ખેંચે, ચોથો પાંચમાને ખેંચે. એટલે તમને એટલા માટે થઈ, પેલા આનો કટક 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 કટક, આ રીતે તમને આગળ આગળ એક એક ડબ્બો જે છે શું કરે, ઉર્જા જે છે એ ટ્રાન્સફર કરે. તો તમને તમે જોયું હોય ત્યારે તમને ખબર પડે કે જ્યારે જ્યારે ત્યારે પણ શું થાય, સેમ વસ્તુ આ જ થાય. કેવું થયું? એક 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 વસ્તુ એક ડબ્બો જે છે બીજાને ઉર્જા આપે, ખેંચે બરાબર, બીજો ત્રીજાને ખેંચે, ત્રીજો ચોથાને ખેંચે. અને સેમ વસ્તુ જ્યારે બ્રેક મારવામાં આવે બરાબર, જ્યારે એન્જિન જયારે એકદમ ઉભું રહી જાય ત્યારે પહેલો ડબ્બો જે છે એન્જિન ધક્કો મારવાનો ટ્રાય કરે, કારણ કે ગતિમાં હતા. પછી બીજો બીજો એન્જિન બીજો જે છે પહેલાને મારે ધક્કો, ત્રીજો બીજાને મારે, એટલે બધા એકબીજાને આ રીતે રોકે. સમજ પડી? તો આ રીતે ઉર્જાનું પ્રસરણ તરંગમાં પણ થાય છે. ઓકે, તો ચાલો આજ માટે એટલું જ. હવે આપણે કાલે લાસ્ટ નેક્સ્ટ લેક્ચર ની અંદર ધ્વનિના તરંગો જે છે બરાબર, એ ધ્વનિના તરંગોનું પ્રસરણ કઈ રીતે થાય છે એ આપણે આગળના નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. ઓકે, ચાલો તો મળીએ. ધન્યવાદ. જય હિન્દ.